ઉદાહરણ 2. એક સ્થિતિસ્થાપક સ્પ્રિંગના નીચેના છેડે 14.4 ગ્રામનું પદાર્થ લટકાવતા તેની લંબાઈમાં 9 સેન્ટીમીટર વધારો થાય છે. આ સ્થિતિમાંથી તેને 3 સેન્ટીમીટર નીચે તરફ ખેંચીને છોડી દેતા તે સરળ આવર્ત ગતિ શરૂ કરે છે. તો આ ગતિ માટે પહેલું કંપવિસ્તાર અને પ્રારંભિક કળા, બીજું કોણીય આવૃત્તિ અને આવર્તકાળ, ત્રીજું t=3 સેકન્ડ પર કળા, ચોથું સ્થાનાંતરનું સમીકરણ અને પાંચમું t=1.5 સેકન્ડને દોલકનું સ્થાનાંતર શોધો. ગ્રામ = 100 પાઈ સ્ક્વેર સેન્ટીમીટર સેકન્ડ (2) લો. ઉકેલ. પહેલું, પદાર્થને 3 સેન્ટીમીટર નીચે તરફ ખેંચવામાં આવે છે. આથી તેનો કંપવિસ્તાર 3 સેન્ટીમીટર થાય. વળી અહીં દોલનની શરૂઆત ગતિ પથના નીચેના છેડેથી થાય છે. t=0 અને y=-a. માટે y=a sin (ωt+ϕ) પરથી -a sin ϕ. માટે sin ϕ=-1. માટે ϕ 3π/2 રેડિયસ. બીજું, ω √k/m √mg/Δl into 1/m √g/Δl √100π²/9 10π/3 radius second inverse. વળી t=2π/ω. માટે t=2π/10 into π/3 3/5 સેકન્ડ. ત્રીજું, આપણે જાણીએ છીએ કે કળા θ=ωt+5 10π/3 into 3 plus 3π/2. θ=23π/2 રેડિયસ. ચોથું, t સમયે સ્થાનાંતર માટે y=a sin (ωt+ϕ) 3 sin (10π/3 into t plus 3π/2 in centimeter. પાંચમું, t=1.5 સેકન્ડ, y=3 sin (10π/3 into 1.5 plus 3π/2 3 sin (5π plus 3π/2) y=3 centimeter.